હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 15મી માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ પ્લે સ્ટોર ની અંદર અવેલેબલ છે. માત્ર પ્લે સ્ટોર માં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર એટલે તમને આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે. સૌથી પહેલો જે આપણે કોર્સ પબ્લિશ કરેલો છે આમાં એ ડેઇલી કરંટ અફેર અને જનરલ નોલેજ નો છે અને એની પ્રાઇસ છે 599 રૂપિયા છે. 18 માર્ચ સુધી છે એક ઓફર વેલિડ છે. ત્યાર પછી છે આ પ્રાઇસ 599 વધી થી 999 થઈ જશે. અત્યારે તમે જો આ ઓફર અંતર્ગત પરચેસ કરશો તો તમને અહીં જેટલા પણ વિષય લખેલા છે ફ્રી ઓફ કોસ્ટ તમારા પ્રોફાઇલમાં એડ કરી દેવામાં આવશે. તો આવનારા 6 મહિનાની અંદર આ તમામ વિષયનો છે અભ્યાસક્રમ છે પૂરો કરાવી આપવામાં આવશે. અત્યારે કોર્સ રનિંગ છે. મોસ્ટ ઓફ અત્યારે ગુજરાતી વ્યાકરણ પૂરું થવા આવ્યું છે, કમ્પ્યુટર પણ પૂરું થવા આવેલું છે, બંધારણ પૂરું થઈ ગયેલું છે. તો આ 2-3 વિષય તો છે ઓલમોસ્ટ અત્યારે કમ્પ્લીટ છે. ધીમે ધીમે કરીને બાકીના બધા વિષય છે 2-4 બાકી છે એ પણ કમ્પ્લીટ થઈ જશે. બરાબર, તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. 15મી માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં કઈ સંસ્થા દ્વારા છે યુવિકા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી છે? તો યુવિકા કાર્યક્રમ છે એની શરૂઆત કરવામાં આવેલી છે હાલમાં જ ઈસરો દ્વારા. તો ઈસરો દ્વારા યુવિકા કાર્યક્રમ છે એની શરૂઆત કરવામાં આવેલી છે. અને આ યુવિકા કાર્યક્રમનું પૂરું નામ પૂછી શકશે પરીક્ષાની અંદર. યુવા વિજ્ઞાની કાર્યક્રમ. યુવા વિજ્ઞાની કાર્યક્રમ, આ એનું યુવિકાનું પૂરું નામ છે. યુવા વિજ્ઞાની કાર્યક્રમ આ યુવિકાનું પૂરું નામ છે. અથવા તો આપણે અંગ્રેજીમાં યાદ રાખવું હોય તેવી રીતે યાદ રાખશું કે યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ. બરાબર, પણ સાચું ફૂલ ફોર્મ આ છે. ખ્યાલ આવી ગયો? કુલ 150 વિદ્યાર્થીઓને લેશે. ધોરણ 9ના લગભગ 150 વિદ્યાર્થીઓ છે જેને આ વિવિધ રાજ્યોની અંદરથી છે આ માટે પસંદ કરવામાં આવશે. અને આ પ્રોગ્રામનું આયોજન છે ઈસરોના કુલ 5 સેન્ટર ખાતે કરવામાં આવશે. હવે આ 5 ઈસરોના સેન્ટર યાદ રાખજો કે ઈસરોના 5 સેન્ટર ખાતે આનું આયોજન થશે. તો નીચેનામાંથી ઈસરોના કયા સેન્ટર ખાતે આનું આયોજન થશે? તો એના માટે આ 5 સેન્ટરના નામ યાદ રાખજો. જીપીએસસી ની અંદર 1, 2, 3, 4 વાળા પ્રશ્ન આવે ને એમાં બધા સેન્ટરના નામ આપેલા હોય. અથવા તો એમ પણ પ્રશ્ન પરીક્ષાની અંદર જીકે ના સંદર્ભમાં આવે કે ભાઈ આ ફલાણું સેન્ટર છે કયા રાજ્યમાં અથવા તો કયા શહેરમાં આવેલું છે. તો વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર છે એ ક્યાં આવેલું છે? તિરુવનંતપુરમ ની અંદર આવેલું છે ને એ આવેલું છે કેરળમાં. ખ્યાલ આવે છે? વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે? તિરુવનંતપુરમ, અને એ કેરળમાં આવેલું છે. યુઆર રાવ સેટેલાઇટ સેન્ટર એ બેંગ્લોરમાં આવેલું છે અને બેંગ્લોર આવેલું છે કર્ણાટકમાં. સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદની અંદર આવેલું છે ગુજરાત ખાતે. નેશનલ રિમોટ સેન્સિંગ સેન્ટર છે એ હૈદરાબાદમાં આવેલું છે, તો એ પણ આપણે યાદ રાખીશું. અને નોર્થ ઈસ્ટ સ્પેસ એપ્લિકેશન સેન્ટર એ મેઘાલયમાં આવેલું છે. તો આ કુલ ઈસરોના 5 સેન્ટર ખાતે આનું આયોજન થવાનું છે. તો આ 5 સેન્ટર ક્યાં આવેલા એ બધું જ આપણે યાદ રાખવું પડે. ઈસરો વિશે થોડુંક તમને અહીંયા રિવિઝન કરાવી દઉં. ગગનયાન મિશન છે એના ક્રાયોજેનિક એન્જિનનું સફળતાપૂર્વક પરીક્ષણ કરેલું ઈસરોએ હાલમાં જ. આ ક્રાયોજેનિક એન્જિનનું પરીક્ષણ છે ક્યાંથી કરવામાં આવેલું હતું? તમિલનાડુના મહેન્દ્રગીરી ખાતેથી. બરાબર, આ પણ યાદ રાખીશું. હાલમાં ઈસરોના નવા અધ્યક્ષ છે એસ સોમનાથન બન્યા છે, એ પણ યાદ રાખશું. ઈસરોનું મુખ્ય મથક છે એ કર્ણાટકના બેંગ્લોરમાં આવેલું છે. 15 ઓગસ્ટ 1969માં ઈસરોની સ્થાપના થયેલી છે. અને ઈસરો છે કુલ 4 દેશના સેટેલાઇટ લોન્ચ કરશે. એના માટે 2021 થી 23 સુધીના અંદર છે વિદેશી સેટેલાઇટને લોન્ચ કરવા માટે કુલ 4 દેશો સાથે 6 એગ્રીમેન્ટ સાઇન કરવામાં આવેલા છે ઈસરો દ્વારા. તો આ બધું જ યાદ રાખશું આપણે ઈસરો વિશે. એક સેટેલાઇટ પણ લોન્ચ કરેલો હતો ઈસરોએ ફેબ્રુઆરી મહિનાની અંદર, 14 ફેબ્રુઆરીએ. ચલો, આ કયો સેટેલાઇટ હતો તમે મને જણાવો કોમેન્ટમાં. એક સેટેલાઇટ છે ઈસરોએ લોન્ચ કરેલો હતો 14મી ફેબ્રુઆરીએ. આ સેટેલાઇટનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. હાલમાં છે ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ ઇન ડિજિટલ શોપિંગ 2021, એમાં ભારત કેટલામા ક્રમ ઉપર છે? ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ ઇન ડિજિટલ શોપિંગ એમાં ભારત બીજા ક્રમ પર છે. આપણે બહુ ડિજિટલ શોપિંગ કરીએ છીએ તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ ઇન ડિજિટલ શોપિંગ છે
બરાબર, એમાં ભારત બીજા ક્રમે છે. પહેલા ક્રમે કોણ છે? તો કે પહેલા ક્રમે અમેરિકા છે, બીજા ક્રમે તો ભારત જ છે, ત્રીજા ક્રમ ઉપર છે ચીનને સ્થાન મળેલું છે. ઓકે, શોપિંગ કરવામાં હજી આપણે અમેરિકાથી પાછળ છીએ અને ચીનથી આગળ છીએ. ખ્યાલ આવે છે? અને આ રિપોર્ટ છે કોણે આપેલો છે? તો કે લંડન એન્ડ પાર્ટનર્સ એનાલિસિસ ઓફ ડીલ રૂમ .ઓ ઇન્વેસ્ટમેન્ટ ડેટા, એમના દ્વારા છે આ રિપોર્ટ છે તૈયાર કરવામાં આવેલો છે. હાલમાં જ ખેલ મહાકુંભ એમનું કેટલામા સંસ્કરણનું આયોજન છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાત ખાતેથી કરેલું? તો ખેલ મહાકુંભ છે એનું અત્યારે હાલમાં જ 11મા સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. 11મું સંસ્કરણ છે ખેલ મહાકુંભનું, જેનું આયોજન અત્યારે કરવામાં આવેલું છે. સરદાર પટેલ સ્ટેડિયમ અમદાવાદ ખાતેથી છે 11મું ખેલ મહાકુંભ છે, જેનું હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આની અંદર કુલ કેટલા સ્પોર્ટ્સનો સમાવેશ કરવામાં આવેલો છે? તો 36 જનરલ સ્પોર્ટ્સ છે અને 26 છે એ પેરા સ્પોર્ટ્સ છે, એટલે કે દિવ્યાંગ વ્યક્તિઓ માટેની રમતોના. ખ્યાલ આવે છે? તો 11મું ખેલ મહાકુંભ એમાં કેટલા સ્પોર્ટ્સ અથવા તો કેટલી રમતો છે? તો 36 જનરલ અને 26 છે પેરા સ્પોર્ટ્સ છે. કુલ 45 લાખ રજીસ્ટ્રેશનો થયા છે. 2010માં આની શરૂઆત થઈ હતી અને એમાં 16 પ્રકારના સ્પોર્ટ્સનો સમાવેશ કરવામાં આવેલો હતો. આ ઉપરાંત ગાંધીનગરના લવાડ ખાતેથી છે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના નવા કેમ્પસનું પણ ઉદ્ઘાટન કરેલું હતું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. તો આટલી બાબતો છે આપણે આમાંથી યાદ રાખવાની છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં આવેલા તો એમણે આટલા ખાસ યાદ રાખવા જેવા જે એમના કાર્યક્રમ છે એ આ છે. બરાબર, ચાલો એના પછી છે વિશ્વ રોટરેક્સ દિવસ, એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? રોટરેક્સ દિવસ છે એની ઉજવણી 13મી માર્ચે થઈ હતી, આજથી 2 દિવસ પહેલા. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. જે તમે રોટરી ક્લબનું નામ સાંભળેલું હશે વેક્સિનેશન માટેનું, તો એ લોકો આની ઉજવણી કરે છે રોટરેક્સ દિવસ. તો 13 માર્ચના રોજ આની ઉજવણી કરવામાં આવે છે, ઓર્ગેનાઇઝેશન ઓફ અ રોટરી ડે. તો 13 માર્ચના રોજ છે આની ઉજવણી કરવામાં આવે છે. બાકી છે વર્લ્ડ રોટરેક્સ વીકની પણ ઉજવણી કરવામાં આવેલી હતી, જેમાં 11 માર્ચથી લઈ અને 18 માર્ચ દરમિયાન આ વીકની ઉજવણી થઈ હતી. અને બાકી 2022 માટે આની થીમ યાદ રાખીશું, રોટરી મેકિંગ અ ડિફરન્સ. રોટરી મેકિંગ અ ડિફરન્સ આ એની થીમ છે. બસ આટલું યાદ રાખવાનું છે, તો ક્યારે ઉજવાય છે એની થીમ અને આ વીક ક્યારે ઉજવવાનું એ. બરાબર. વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ ડે આજે જ છે 15મી માર્ચે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ ડે અથવા તો વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ 15મી માર્ચે ઉજવવામાં આવે છે અને સૌ પ્રથમ વખત આની ઉજવણી 1983માં કરવામાં આવેલી હતી. ગ્રાહકોના રક્ષણ માટે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 2019 ની અંદર છે આ આવેલો અને ભારતની અંદર છે આ 20 જુલાઈ 2020 થી અમલમાં આવેલો. કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 2019 જે અમલમાં ક્યારે આવેલો તો કે 20 જુલાઈ 2020 થી. બરાબર. અને આ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 2019માં જે જૂનો કયો અધિનિયમ હતો જેમાં સુધારો કરેલો છે? તો કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 1986 નો જે અધિનિયમ હતો એમાં સુધારા કરવામાં આવેલા. અને અત્યારે કયો અમલમાં છે? તો કે 2019 વાળો કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 2019 વાળો, જે 20 જુલાઈ 2020 થી અમલમાં છે. ખાસ યાદ રાખજો. અત્યારે હાલમાં કયો ગ્રાહક સુરક્ષા અધિનિયમ અમલમાં છે એવું પૂછે તો 2019 વાળો. છેલ્લે સુધારો ક્યારે કરેલો? 1986માં. બરાબર. અને 20 જુલાઈ 2020 થી અમલમાં છે. આ વખત માટેની થીમ યાદ રાખીશું, ફેર ડિજિટલ ફાઇનાન્સ. ફેર ડિજિટલ ફાઇનાન્સ આ વખતની થીમ છે. બાકી તમને રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ અથવા તો રાષ્ટ્રીય ગ્રાહક દિન પૂછે તો એ જવાબ આવે એમાં 24મી ડિસેમ્બર. 24 ડિસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ઉજવાય છે. બાકી હવે ફટાફટ આપણે આજના ક્વિક ન્યૂઝની ચર્ચા કરીએ. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ છે વર્ચ્યુઅલ સ્માર્ટ ગ્રીડ નોલેજ સેન્ટર છે એનું ઉદ્ઘાટન છે કયા સ્થળેથી કરવામાં આવેલું? તો આનું ઉદ્ઘાટન છે હરિયાણા ખાતેથી કરવામાં આવેલું. હરિયાણાના પાવર મંત્રી આર કે સિંહ દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. હાલમાં જ કયા રાજ્ય ખાતેથી છે
અનોખા પ્રકારનું ડિજિટલ સ્કૂલ હેલ્થ પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવેલું છે. તો આ પુડુચેરી ખાતેથી કરવામાં આવેલું છે. પુડુચેરીના જે મુખ્યમંત્રી છે કોણ છે? એન રંગાસ્વામી. અને રાજ્યપાલ તો ખબર જ છે બધાને ત્યાં તમિલિસાઈ સૌંદરરાજન. અહીંયા હરિયાણાના પણ કહી દઉં તમને. હરિયાણાના કોણ છે? મનોહરલાલ ખટ્ટર છે એ હરિયાણાના મુખ્યમંત્રી છે. અને હરિયાણાના છે રાજ્યપાલ જે છે બરાબર, એમનું નામ શું છે? હરિયાણાના રાજ્યપાલનું નામ છે બંદારુ દત્તાત્રેય. તો એ પણ આપણે યાદ રાખશું બરાબર. ત્યારબાદ એસએચજી બેંક લિંકેજ 2022 માટે રાષ્ટ્રીય પુરસ્કારથી કઈ બેંકને સન્માનિત કરવામાં આવેલું છે? તો આના માટે જમ્મુ કાશ્મીર બેંકને સન્માનિત કરવામાં આવેલું છે. તો આ પણ આપણે યાદ રાખશું. જમ્મુ કાશ્મીરમાં લેફ્ટનન્ટ ગવર્નર હોય ત્યાં અત્યારે કોઈ મુખ્યમંત્રી નથી. આમ ભલે વિધાનસભા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ છે, પણ ત્યાં અત્યારે હજી મુખ્યમંત્રી ચૂંટણી નથી થઈ. તો ત્યાં લેફ્ટનન્ટ ગવર્નર છે અત્યારે કોણ છે? મનોજ સિન્હા છે. ચાલો, હાલમાં જ છે ટર્મ ઓફ સ્ટેમ નામનું પુસ્તક છે જેનું અનુવાદ કરવામાં આવેલું છે. અને આ અનુવાદ થયેલ પુસ્તક છે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ માટે નામાંકિત થયેલું છે. આ પુસ્તકનું અનુવાદ કોણે કરેલું છે? પ્રશ્ન એવો છે. હવે અહીંયા એક વસ્તુ સમજજો, જ્યારે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ માટે કોઈ પુસ્તક નામાંકિત થાય ને ત્યારે એ મોસ્ટલી અનુવાદ થયેલું જ હોય બરાબર. એ અનુવાદ થયેલા પુસ્તક હોય એના માટે જ છે આ ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ આપવામાં આવતું હોય છે. તો આ પુસ્તકનું અનુવાદ કરેલું છે ટોમ ઓફ સ્ટેન્ડનું ગીતાંજલિ શ્રી દ્વારા. ગીતાંજલિ શ્રી આનું અનુવાદ કરેલું છે. હાલમાં જ છે ઇન્ડિયા વોટર પિચ પાયલોટ સ્કેલ ચેલેન્જ એનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો હરદીપસિંહ પુરી કેન્દ્રીય મંત્રી છે આપણા, તો એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે. નેશનલ ફાઇનાન્સ રિપોર્ટિંગ ઓથોરિટી NFRA એના નવા ચેરમેન કોણ બન્યું છે? તો અજય ભૂષણ પાંડે છે NFRA ના નવા ચેરમેન બન્યા છે. તો આ પણ યાદ રાખજો, આપણી રાષ્ટ્રીય લેવલની સંસ્થા છે, પ્રશ્ન પૂછાઈ શકે. ભારતની પ્રથમ મેડિકલ સિટી ઇન્દ્રિયાણી મેડિકલ એ કયા રાજ્યમાં સ્થાપવા અંગે જાહેરાત કરવામાં આવેલી છે? તો ઇન્દ્રિયાણી મેડિકલ સિટી સ્થાપવાનું છે ઇન્દ્રિયાણી મેડિસિટી. તો આ મેડિકલ સિટી છે ભારતનું સૌથી પહેલું મેડિકલ સિટી હશે અને એ મહારાષ્ટ્રમાં સ્થપાશે. તો આન્સર આવશે મહારાષ્ટ્ર. તો વિડીયો આજનો સમાપ્ત થાય છે 15મી માર્ચનો. અને મજા આવી તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને નેક્સ્ટ વિડીયોમાં મળશું 16મી માર્ચના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.